નમસ્તે મિત્રો, રચના આ વિડીયોમાં તમારું સ્વાગત છે। આપણે આપણા અગાઉના વિડીયોમાં કેટલીક આધારભૂત રચનાઓ જેમ કે ખૂણાનો દ્વિભાજક અને રેખાખંડનો લંબ દ્વિભાજક અને આપેલ માપના ખૂણાની રચના શીખ્યા। સાથે જ એમને ગાણિતિક સ્વરૂપથી પ્રમાણિત કરતા પણ શીખ્યા। મિત્રો, આપણે અગાઉના ધોરણમાં ત્રિકોણની સામાન્ય રચનાઓ કરતા શીખી ગયા છીએ। જેમ કે એવા ત્રિકોણની રચના કે જેની બધી બાજુઓના માપ આપેલા હોય, એવા ત્રિકોણની રચના કે જેની બે બાજુ અને અંતર્ગત ખૂણો આપેલ હોય, એવા ત્રિકોણની રચના કે જેમના બે ખૂણા અને અંતર્ગત બાજુ આપેલ હોય, અને કાટકોણ ત્રિકોણની રચના જેમાં કર્ણ તથા એક બાજુ આપેલ હોય। આ વિડીયોમાં આપણે શીખીશું આપેલ પાયો, પાયા પરનો એક ખૂણો અને બીજી બે બાજુઓના માપનો સરવાળો આપ્યો હોય તેવા ત્રિકોણની રચના કરતા। તો ચાલો એક ઉદાહરણ તરીકે આપણે એક ત્રિકોણ PQR ની રચના કરીએ। અહીં આપણને પાયો QR નું માપ આપેલ છે અને પાયા પર બનેલ ખૂણા Q નું માપ આપેલ છે। સાથે જ આપણને બીજી બે બાજુઓનો સરવાળો એટલે કે QP + PR ની માહિતી પણ આપેલી છે। ત્રિકોણની રચના માટે 3 ભાગની માહિતી જરૂરી છે। આમાં ત્રિકોણના ત્રણેય ભાગોની માહિતી આપેલી છે। થોડુંક વિચારો કે આટલી માહિતી ત્રિકોણની રચના માટે પૂરતી છે? હા। અને આ રીતના ત્રિકોણની રચના કરવાના મુદ્દા આ રીતે છે। 1. સૌથી પહેલા ફૂટપટ્ટીની મદદથી આપેલા પાયાની લંબાઈને સમાન રેખાખંડ QR ની રચના કરો। 2. હવે કોણ માપકને કિરણ QR પર મૂકીને બિંદુ Q થી આપેલા માપનો ખૂણો AQR રચતા કિરણ QA રચો। 3. એના પછી ફૂટપટ્ટીની મદદથી આપેલી બે બાજુઓના સરવાળાનું સમાન માપ લઈને પરિકરની મદદથી કિરણ QA પર ચાપ રચો। ચાલો આ બિંદુને આપણે B નામ આપીએ। 4. હવે બિંદુ B અને બિંદુ R ને જોડીએ છીએ। 5. હવે ખૂણો RBQ ને પરિકરની મદદથી માપીને ખૂણો RBQ ને સમાન ખૂણો બાજુ RB પર બિંદુ R માંથી રચતા કિરણ RC રચો। રેખા QA ને કિરણ RC જે બિંદુ પર છેદે છે તેને P નામ આપીએ। મિત્રો, વિડીયો રોકીને વિચારો કે ખૂણો RBQ ને સમાન ખૂણો BRC કેમ રચીએ છીએ? આપણે RB ને સમાન બાજુ PR જોઈએ છીએ, એટલા માટે આપણે સમદ્વિ બાજુ ત્રિકોણ રચીએ છીએ જેના માટે બે ખૂણા સમાન હોવા જોઈએ। આથી રચેલી આકૃતિમાં PQR તે જ ત્રિકોણ છે જેને આપણે રચવા માંગતા હતા। હવે આપણે રચેલ આકૃતિની સાબિતી કરીશું। ત્રિકોણ BPR માં આપણે રચનામાં સમાન ખૂણો PBR અને ખૂણો PRB રચ્યો છે। આથી ખૂણો PBR બરાબર ખૂણો PRB। ત્રિકોણ BPR સમદ્વિ બાજુ ત્રિકોણ છે કેમ કે તેના બે ખૂણા સમાન છે અને સમદ્વિ બાજુ ત્રિકોણની સમાન ખૂણાની સામેની બાજુઓ સમાન હોય છે। બાજુ PR બરાબર PB। આને સમીકરણ 1 કહીએ છીએ। બાજુ PQ અને બાજુ PB મળીને બાજુ BQ બનાવે છે, એટલા માટે એને આપણે નામ આપીશું। એટલા માટે એને આપણે આમ લખીશું। સમીકરણ 1 નો ઉપયોગ કરવાથી આથી અહીં આપેલી અન્ય બે બાજુઓના સરવાળો રચના કરેલી અન્ય બે બાજુઓના સરવાળાને સમાન છે। આથી કરેલી રચના સાચી છે। તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ। આ વિડીયોમાં આપણે આપેલ પાયો, પાયા પરનો એક ખૂણો અને બીજી બે બાજુના માપનો સરવાળો આપ્યો હોય તેવા ત્રિકોણની રચના કરતા શીખ્યા। આની સાથે આજનો વિડીયો પૂરો થાય છે। મળીએ આગળના વિડીયોમાં આ જ રચના પર આધારિત કેટલાક પ્રશ્નો સાથે। આભાર।